बात करिए यूनिट नंबर 3 that is final account of banking companies. चलो फर्स्ट ऑफ ऑल बात करिए this is a final account. શું છે આ? તો ફાઇનલ અકાઉન્ટ નો ઓબ્જેક્ટ શું હોય? અકાઉન્ટ્સ ઓફ બેન્કિંગ કંપની આપણે અહીંયા આગળ શીખીએ છીએ ફાઇનલ અકાઉન્ટ. તો ફાઇનલ અકાઉન્ટ બનાવવાનો ઓબ્જેક્ટ શું હોય? There are only two objects. First, to know true and fair result, અને બીજો to know true and fair financial position. These are the two objects final account બનાવવાના. એક ફેર રિઝલ્ટ જાણવું અને બીજું ફાઇનાન્સિયલ પોઝિશન જાણવી. તો આને માટે જ આપણે ફાઇનલ અકાઉન્ટ પ્રિપેર કરીએ. સૌથી પહેલા બેન્કિંગ રેગ્યુલેશન એક કયો છે? 1949. બેન્કિંગ કોને કહેવાય? તમે એક વર્ડ સાંભળ્યો હશે, ધેટ ઇઝ સહારા બેંક. બરાબર. અને પછી આરબીઆઈ એ કીધું કે યુ કેન નોટ યુઝ ધ વર્ડ બેંક. તમે સહારાને કહી દીધું કે બેંક વર્ડ યુઝ ના કરી શકો. કેમ? સહારાની અંદર તો બધાના રૂપિયા ગયા. તમારામાંથી કોઈના ગયા જ પેરેન્ટ્સના નહીં. તો સહારા શું કરતો હતું કે તમે ત્યાં આગળ દરરોજ સપોઝ લારીવાળા ને લોકો હોય, રોજના રોજ 50 રૂપિયા 100 રૂપિયા જે બી વકરો થયો એમાંથી અલગ એઝ અ સેવિંગ તમને મૂકી દેતા હતા એ લોકો. અને એમને કીધું લોકો 5 વર્ષ પછી પૈસા પાછા મળશે આટલા ટકા વ્યાજે. હવે બજારમાં 7% વ્યાજ ચાલતું હોય તો સહારા આપણને 13% ઓફર કરતો હતો. તો એમાં એક વસ્તુ હતી કે સહારા બેંક એવો વર્ડ યુઝ કરતા, તો આરબીઆઈ કેમ ના પાડી? કારણ કે બેંકમાં શું હોય? એક વર્ડ હોય પેએબલ ઓન ડિમાન્ડ. તમે બેંકમાં આજે એફડી કરાવો, સપોઝ 5 વર્ષની એફડી કરાવી અને અઠવાડિયા પછી તમે કહો કે મારી એફડી તોડાઈને પૈસા પાછા લઈ લેવા છે, તો મળે, તમે વિથડ્રો કરી શકો. પણ સહારામાં 5 વર્ષ પછી બી નહીં મળ્યા. હા, બહુ બધાના રૂપિયા ગયા. તો બેન્કિંગ શું કરે છે? બેંક એક તો લોકો પાસેથી ડિપોઝિટ એક્સેપ્ટ કરે અને એ ડિપોઝિટને જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે કાં તો જે રિક્વાયર્ડ પર્સન છે એને એઝ એ લોન તરીકે આપે. લોકોની ડિપોઝિટ ઉપર બેંક શું આપે? ઇન્ટરેસ્ટ આપે. અને બેંકે જેને લોન આપી હોય એના ઉપર એ વ્યાજ લે. એની વચ્ચેનો જે ડિફરન્સ હોય that is called NIM, નેટ ઇન્ટરેસ્ટ માર્જિન. એટલે બેંકે શું કર્યું હોય, 5% વ્યાજે પૈસા લીધા અને 12% વ્યાજે લોન આપી, તો 7% એનો શું થયો? NIM. એ 7% માંથી બેંકે પોતાના એડમિન એક્સપેન્સ ને આ બધા ખર્ચા કાઢવાના. બરાબર. એટલે બેન્કિંગ એ બહુ રિસ્કી બિઝનેસ કહેવાય. કારણ કે તમે જેને લોન આપી છે 7 રૂપિયા કમાવા, કારણ કે 5% વ્યાજે લીધા અને કેટલા ટકા વ્યાજે આપ્યા? 12% વ્યાજે. તો 7% કમાવા જેને લોન આપી છે એમાંથી એક જણે બી લોન ના ભરી તો તમને કેટલા બધાનો લોસ જશે? કે તમારે તો 5% લેકે પૈસા આપવાના જ છે ને પાછા. તો એક્સેપ્ટિંગ ફોર ધ પર્પઝ ઓફ લેન્ડિંગ, કયો વર્ડ આવ્યો? એક્સેપ્ટિંગ ફોર ધ પર્પઝ ઓફ લેન્ડિંગ. ડિપોઝિટ એક્સેપ્ટ કરે છે, કેમ? તો કે લોન આપવા. ઓર ઇન્વેસ્ટમેન્ટ ઓફ ડિપોઝિટ ઓફ મની ફ્રોમ ધ પબ્લિક. આ બધા પૈસા એ કોની પાસેથી લે છે? પબ્લિક પાસેથી. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વર્ડ કયો છે? રીપેએબલ ઓન ડિમાન્ડ ઓર અધરવાઇઝ એન્ડ વિથડ્રોએબલ બાય ચેક, ડ્રાફ્ટ ઓર અધરવાઇઝ. એટલે બેંકમાં પડેલા પૈસા પછી તમે એફડી કરાવી હોય કે કરંટ અકાઉન્ટ કે સેવિંગ અકાઉન્ટમાં હોય, ધેટ વિલ બી રીપેએબલ ઓન ડિમાન્ડ. તમે ડિમાન્ડ કરો ત્યારે બેંકે આ અમાઉન્ટ પે કરવી પડે. માનવ દરેક વર્ડ પર ધ્યાન. થસ મેઇન ફંક્શન શું થયા બેંકના? એક, એક્સેપ્ટ ડિપોઝિટ ઓર મની ફ્રોમ ધ પબ્લિક. કઈ રીતે ડિપોઝિટ લે? તમારા કયા કયા અકાઉન્ટ બેંકમાં ઓપન થાય? કરંટ અકાઉન્ટ, સેવિંગ અકાઉન્ટ, ફિક્સ ડિપોઝિટ, રિકરિંગ અકાઉન્ટ.
આ બધી વસ્તુ બેંક માટે શું કહેવાય? ડિપોઝિટ કહેવાય. બેંક આ પૈસા શું કરે? ઇન્વેસ્ટ કરે કાં તો લેન્ડ કરે. ઇન્વેસ્ટ ક્યાં કરે? ગવર્મેન્ટ ને બધાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ હોય એમાં ઇન્વેસ્ટ કરે. ઇટ ઇઝ વન કાઇન્ડ ઓફ લેન્ડિંગ. બેંકને તો વ્યાજ જ મળવાનું છે. અથવા તો લેન્ડ કરે, લોન આપે. બરાબર, લોકોને હાઉસિંગ લોન, ગોલ્ડ લોન, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને, મેન્યુફેક્ચરરને લોન આપે ને, તો ધેટ ઇઝ લેન્ડિંગ. એની કંપની વિચ transact the business of banking in India is known as banking company. Recently, banks have been allowed to entry into insurance business. પહેલા બેન્કિંગ ને તો કોઈ પણ બિઝનેસ ના કરી શકે એવું હતું, પણ હવે બેંકને પરમિશન કયા બિઝનેસ માટે મળી? ઇન્સ્યોરન્સ માટે. એટલે હવે જેટલી બી બેંક છે બધાના પોતાના ઇન્સ્યોરન્સ બી હોય. તમે બેંકમાં અકાઉન્ટ ઓપન કરાવો કે કોઈ પણ ટ્રાન્ઝેક્શન કરો તો તમને શું થતું હોય? ત્યાં આગળના લોકો ઇન્સ્યોરન્સ બધું ઓફર કરતા હોય છે. Some legal requirement. તો પહેલી જ લીગલ રિક્વાયરમેન્ટ શું છે? પ્રોહિબિશન ઓફ ટ્રેડિંગ. બેંક શું ના કરી શકે? ટ્રેડિંગ ના કરી શકે. એટલે બેંક કોઈ વસ્તુ મેન્યુફેક્ચર ના કરી શકે, કોઈ વસ્તુ બાઇંગ સેલિંગ નો ધંધો આવું બધું ના કરી શકે. બરાબર. બીજું, પ્રિસ્ક્રાઇબ ફોર્મ. Accounts of banking company have been prepared according to the revised format with effect from 1491. એટલે બેંકના ફાઇનલ અકાઉન્ટ માટે એક ફોર્મેટ આપેલું છે કમ્પલસરીલી. એ જ નોટ નંબર અને એ જ ફોર્મેટ પ્રમાણે આપણે ફાઇનલ અકાઉન્ટ બનાવવાનું. અકાઉન્ટિંગ યર કયું ફોલો કરવાનું? ફાઇનાન્સિયલ યર. ધેટ ઇઝ 1st એપ્રિલ ટુ 31st માર્ચ. તમે બીજું કોઈ યર ફોલો કરી શકો નહીં. નોન બેન્કિંગ એસેટ. સપોઝ કોઈ લોન લીધી અને લોન નથી ભરતો તો બેંક શું કરશે? એની પ્રોપર્ટી લઈ લેશે. એ બેંક માટે નોન બેન્કિંગ એસેટ કહેવાય. બેંકે કોઈનું લોન ના ભરતો હોય ને કોઈનું મકાન લઈ લીધું કે જમીન લઈ લીધી તો બેંક એવું ના કે ભાઈ હવે હું આને ભાડે ચલાવીને એના પરથી ભાડાની આવક કમાઈશ. એવું એ કરી શકે નહીં. એને નોન બેન્કિંગ એસેટને ડિસ્પોઝ કરી દેવી પડે. કારણ કે બધા જ એવું કરે તો પછી જ્યારે ડિપોઝિટર પૈસા પાછા માંગવા આવશે ત્યારે બેંક એવું કહેશે કે મેં તો દુકાન લઈ લીધી છે એટલે મારથી હમણાં પૈસા પાછા નહીં અપાય. એવું કે તો ચાલે? ના ચાલે ને. તો બેન્કિંગ કંપની may have take possession of certain asset in favor on account of failure of a customer or borrower to repay the loan. Such asset termed as non-banking asset. Non-banking asset કોને કહેવાય? ખબર પડી? It must be disposed of within 7 years from acquisition. કોઈ લોન ના ભરી અને બેંકે લોન એસેટ લઈ લીધી, બેંકે કમ્પલસરીલી કેટલા વર્ષમાં એને ડિસ્પોઝ કરી દેવી પડે? 7 વર્ષમાં. એટલે તમે ન્યૂઝપેપરમાં રીડ કરતા હશો, બેંક ઘણી બધી વસ્તુઓ વેચવા મૂકતી હોય છે. એમાં બધું લખેલું હોય અર્નેસ્ટ મની ડિપોઝિટ આટલા ભરવાના, મિનિમમ બીડ આટલી. બરાબર, આ બધું હોય છે ને કે આ મકાન વેચવાનું છે, આ ફેક્ટરી વેચવાની છે, આ મશીનરી, આ ટ્રેક્ટર, આ બધું વેચી દેવાનું છે. કેમ એવું? કારણ કે નોન બેન્કિંગ એસેટ બેંક પોતાની પાસે રાખી શકે નહીં. એ લોકો એને વેચી જ દેવું પડે. Income from either profit or loss on the sale of such asset shown separately in the profit and loss account. એને અલગ રીતે પ્રોફિટ એન્ડ લોસમાં ટ્રાન્સફર કરવાની. હવે બીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આવ્યો, ટ્રાન્સફર ટુ સ્ટેચ્યુટરી રિઝર્વ. સ્ટેચ્યુટરી એટલે કમ્પલસરી રિઝર્વ. એ કેટલા છે? 25% ઓફ પ્રોફિટ. હવે બેંક છે, બેંકમાં પ્રોફિટમાં કેવું હોય? રિસ્ક વધારે રહેલું હોય. દાખલા તરીકે બેંકે કોઈને લોન આપી હોય અને લોન 15 વર્ષમાં રીપે કરવાની હોય તો ચલો 2 વર્ષ તો એને રેગ્યુલર હપ્તા ભર્યા તો બેંકને પ્રોફિટ જ લાગશે. પણ ઇન કેસ જો એ વ્યક્તિ હપ્તા ના ભરી શક્યો તો પ્રોફિટનું કન્વર્ઝન લોસમાં થઈ શકે ને, કારણ કે લોન તો 15 વર્ષની છે. એટલે બેંકનો જે બી પ્રોફિટ મળ્યો હોય ને ખરેખર પ્રોફિટ મળ્યો ના કહેવાય. એટલા માટે કમ્પલસરીલી શું કીધું છે?
બેંકનો જે બી નેટ પ્રોફિટ હોય એના 25% ક્યાં લઈ જવાના? સ્ટેચ્યુટરી રિઝર્વમાં. એ રિઝર્વમાં ટ્રાન્સફર કર્યા પછી જ બચેલા પ્રોફિટમાંથી બેંક ડિવિડન્ડ આપી શકે, પ્રોવિઝન કરી શકે, બરાબર. આ બધી વસ્તુઓ ત્યાર પછી જ કરી શકે. એટલે નેટ પ્રોફિટના 25% કમ્પલસરી ક્યાં લઈ જવાના? સ્ટેચ્યુટરી રિઝર્વમાં. નેક્સ્ટ છે સીઆરઆર. સીઆરઆર નું ફૂલ ફોર્મ કેશ રિઝર્વ રેશિયો. આ કેશ રિઝર્વ રેશિયો જેટલો વધારે ને બેંક એટલી લોન ઓછી આપી શકે. અને એનો યુઝ બેંક શેને માટે કરી શકે? ટુ કંટ્રોલ ઇન્ફ્લેશન. ઇન્ફ્લેશન કંટ્રોલ કરવા બેંક સીઆરઆર નો યુઝ કરે. તમે ભણી જ ગયા છો, બરાબર. દાખલા તરીકે બેંકે કોઈને 100 રૂપિયાની લોન આપી. સપોઝ, હા, મેં બેંકમાં 100 રૂપિયા ડિપોઝિટ કર્યા. કેટલા રૂપિયા ડિપોઝિટ કર્યા? 100. અહીંયા આગળ આપણને કીધું છે 4.5% સીઆરઆર છે. પણ દર વખતે રિલેવન્ટ એક્ટ પ્રમાણે જે કીધો હોય એટલો સીઆરઆર રાખવાનો. અત્યારનો જે પ્રિવિલિંગ સીઆરઆર હશે એ તમારે દાખલામાં ગણવાનો આવશે, બરાબર. કઈ ના કીધું હોય તો હમણાં 4.5% છે. હવે બેંકને 100 રૂપિયા મેં લોન તરીકે આપ્યા. બેંક શું કરશે? એમાંથી લોન કેટલાની આપશે? તો બેંક પાસે 100 રૂપિયા આયા, એમાંથી એ 4.5% એટલે 4.5 રૂપિયા સાઈડ ઉપર રાખીને લોન કેટલાની આપશે? 95.5 રૂપિયાની. હવે બેંક લોન આપે તો કઈ રીતે આપે? રોકડા આપે કે ચેક આપે? કાં તો અકાઉન્ટમાં પૈસા આપે, કાં તો ચેક આપે, બરાબર. તો એ ચેક તમે બીજે ડિપોઝિટ કરો, તો બીજી બેંકમાં પણ ડિપોઝિટ કેટલા આવશે? 95.5. એમાંથી 4.5% કપાઈ જશે અને જે બેંકને મળશે એ બેલેન્સને બેંક આગળ ઓર લોન આપશે. ક્લિયર? પણ જો આરબીઆઈ આ કેશ રિઝર્વ રેશિયો વધારે કરે તો શું થાય? લોન ઓછી અપાય. 4.5 નો 5% કર્યો તો લોન પહેલા કેટલા રૂપિયા આપતા હતા? 95.5. હવે કેટલા રૂપિયાની લોન આપી શકશે? ખાલી 95 ની જ. એટલે બેંક લોન ઓછી આપી શકશે તો લોકોને પૈસા ઓછા મળશે. હવે લોકોને પૈસા ઓછા મળે શું થાય? લોકોનો પરચેસિંગ પાવર ઓછો થઈ જાય. પરચેસિંગ પાવર ઓછો થઈ જાય એટલે લોકો ઓછી વસ્તુ ખરીદે, અને ઓછી વસ્તુ ખરીદે એટલે ઇન્ફ્લેશન શું થાય? મોંઘવારી ઓછી થઈ જાય. આનાથી ઉલટું, જો મંદી ચાલતી હોય, દાખલા તરીકે કોરોનાનો ટાઈમ, તો બેંક રેટ ઓફ ઇન્ટરેસ્ટ રિડ્યુસ કરી દે. એટલે રેટ ઓફ ઇન્ટરેસ્ટ કેવી રીતે રિડ્યુસ કરે? આરબીઆઈ સીઆરઆર ઓછો કરી દે. સીઆરઆર ઓછો થાય એટલે રેટ લોન વધારે આપી શકે. લોન વધારે આપે એટલે શું થાય? લોકો પાસે પૈસા આવે. પૈસા આવે એટલે લોકોની ખરીદ શક્તિ વધે, અને ખરીદ શક્તિ વધે એટલે લોકો વધારે વસ્તુ ખરીદે તો ડિમાન્ડ વધે અને સપ્લાય ઓછો એટલે કે ભાવ વધારો થઈ જાય. એટલે સીઆરઆર ને એઝ અ ટૂલ બેંક યુઝ કરી શકે મોંઘવારીને કંટ્રોલ કરવા. બીજો આવ્યો એસએલઆર. એસએલઆર બેંકે મેન્ટેન કરવાનો હોય. સીઆરઆર બેંકે શું કરવાનો હોય? કમ્પલસરી રાખવાનો જ હોય. એસએલઆર ના મેન્ટેન કર્યો હોય તો એઝ અ નોટ તરીકે આવે, પણ સીઆરઆર મેન્ટેન ના કર્યો હોય એવું બને જ ના. કારણ કે એટલા બેંકના પૈસા ક્યાં પડ્યા હોય? બીજી કોઈ બેંક પાસે કે આરબીઆઈ પાસે. અને સીઆરઆર કોની પાસે રાખવાનો હોય? આરબીઆઈ પાસે. એટલે બેંક જો સીઆરઆર મેન્ટેન ના થતો હોય તો બેંકે કમ્પલસરી શું કરવું પડે? બીજી બધી બેંકમાંથી પૈસા ઉપાડીને પણ ક્યાં આગળ ભરવા પડે? આરબીઆઈમાં ભરવા પડે. આ એક ઇન્વેસ્ટરની સેફટી માટે પણ છે, બરાબર. બેંક ઉઠી જાય ને તો પૈસા કોને ના મળે? શેર હોલ્ડરને ના મળે. બેંક પછી બેંકના બોન્ડ કે ડિબેન્ચર ઇસ્યુ કર્યા હોય, જેણે લીધા હોય એને કદાચ પૈસા ના મળે, પણ સૌથી પહેલા પૈસા કોને મળે? જેનું બેંકમાં કરંટ અકાઉન્ટ, સેવિંગ અકાઉન્ટ છે એ બધાને તો એના પૈસા પાછા મળે છે, અને એને માટે જ આ પ્રોવિઝન હોય.
SLR એટલે સ્ટેચ્યુટરી લિક્વિડિટી રેશિયો. અહીં કેટલા ટકા આપ્યો છે? 18%. એટલે બેંકે જેટલી લોન આપી હોય ને એના 18% જેટલા રૂપિયા એના લિક્વિડ એસેટમાં હોવા જોઈએ. એ લિક્વિડ એસેટમાં શું આવી જાય? કેશ આવે, ગોલ્ડ પણ આવે અને અનએન્કમ્બરેડ એપ્રુવડ સિક્યુરિટી, સાદા શબ્દોમાં ગવર્મેન્ટ સિક્યુરિટીઝ આવી જાય. કારણ કે ગવર્મેન્ટ સિક્યુરિટી હોય એટલે એ પૈસા ડૂબવાના ચાન્સ ઓછા. એટલે એટ લીસ્ટ નોટ લેસ ધેન 18% એની જે ડિમાન્ડ ને ટાઈમ લાયબિલિટી એટલે કે એની જે ડિપોઝિટ હોય ને એના ઓછામાં ઓછા 18% એને SLR રાખવો પડે. ક્લિયર? હવે બેંક કયા કયા ટ્રાન્ઝેક્શન કરે? સમ સ્પેસિફિક ટ્રાન્ઝેક્શન ઓફ બેંક્સ. પહેલું છે ડિસ્કાઉન્ટિંગ એન્ડ કલેક્શન ઓફ બિલ્સ. આપણે બિલ ડિસ્કાઉન્ટ તો શીખી ગયા હતા. ડિસ્કાઉન્ટિંગ એન્ડ કલેક્શન ઓફ બિલ એ એક પ્રકારનું શું છે? બેંકની લોન ગીવન છે, પણ કેવી? શોર્ટ ટર્મ. દાખલા તરીકે કેશાએ મને 5000 રૂપીસની બિલ્સ એક્સેપ્ટ કર્યું હોય અને મારે હમણાં પૈસા જરૂર છે. કેશા મને 2 મંથ પછી એ પેમેન્ટ કરવાની છે. તો હું શું કરીશ? એ બિલ બેંકમાં ડિસ્કાઉન્ટ કરાવીશ. 5000 નું બિલ છે, બેંક ઇન્ટરેસ્ટ એટલે કે ડિસ્કાઉન્ટ કટ કરીને મને સપોઝ 4900 રૂપીસ આપી દે છે. બેંકને 100 રૂપિયા શું મળ્યું? ડિસ્કાઉન્ટ મળ્યું. એટલે બેંક આ રીતે પણ બિલ ઉપર બી ફંડ પ્રોવાઈડ, લોન પ્રોવાઈડ કરતા હોય. 2 મહિના પછી બેંક શું કરશે? કેશા પાસેથી 5000 રૂપિયા લઈ લેશે. પણ જો કેશા નહીં આપે તો મારા અકાઉન્ટમાંથી કટ કરી લેશે 5000 રૂપિયા. તો બેંકે બિલ ડિસ્કાઉન્ટ કરાવ્યું એ એક પ્રકારની લોન જ આપી એવું કહેવાય ને. A bank may either straight away purchase a bill or any other credit instrument from a customer or may collect it on his behalf. એટલે બેંકે બિલ મારી પાસેથી પરચેસ કર્યું કાં તો મારા વતી કેશા પાસેથી બિલ શું કર્યું? કલેક્ટ કર્યું. સપોઝ કેશા મુંબઈ રહેતા હોય ને મારી પાસેથી કલેક્શનનો ટાઈમ ના હોય, સપોઝ બિલની મેચ્યોરિટી ડેટ આવી છે, તો 5000 નું બિલ હું બેંકને કહી દઉં, બેંક ઓફ બરોડાને, કે મુંબઈની બેંક ઓફ બરોડાની બ્રાન્ચને ઓર્ડર કરો કે કેશા પાસેથી 5000 કલેક્ટ કરી લે. તો ઇન ધેટ કેસ બેંક પોતાના નોમિનલ કમિશન ચાર્જ કરશે. સપોઝ 50 રૂપિયા કમિશન ચાર્જ કર્યું અને બેંકે મને 4950 મારા અકાઉન્ટમાં આપી દીધા. ધેટ ઇઝ કોલ્ડ કલેક્શન. પછી પહેલું એક્ઝામ્પલ હતું એ શું હતું? ડિસ્કાઉન્ટિંગ ઓફ બિલ. બરાબર? એ મારા વતી બેંક આ કામ કરે છે, બદલામાં એને કાં તો ઇન્ટરેસ્ટ કાં તો કમિશન મળે છે. If it purchase or discount the bill, the amount would be immediately credited to the customer account, less discount charges, and debited to discounted bill account. એટલે મેં બિલ ડિસ્કાઉન્ટ કરાયું એટલે બેંક શું કરશે? બિલ ડિસ્કાઉન્ટેડ અકાઉન્ટ ડેબિટ કરશે 5000 અને મારા અકાઉન્ટમાં પૈસા આપી દેશે. ટુ બેંક અકાઉન્ટ 4950 અને ટુ કમિશન અકાઉન્ટ 50 રૂપિયા. એટલે બેંક માટે કમિશન કે ડિસ્કાઉન્ટ એ શું થઈ ગઈ? ઇન્કમ થઈ ને. If bill is to be collected for a customer, the particular of bill would be recorded as a special book known as bill for collection register. એને અલગ બુકમાં લખવામાં આવે. Entries made only when the bill is collected. On collection, cash account will be debited with full amount received and customer account will be credited after deducting the commission. Bills held for collection are shown by way of note. જે બિલના રૂપિયા બેંકે કલેક્ટ કરવાના બાકી છે એ સર્ટન તો નથી કે મળશે જ, એટલા માટે એને એઝ અ ફૂટનોટ બિલ્સ ફોર કલેક્શન લખીએ. રિબેટ ઓન બિલ ડિસ્કાઉન્ટ, અનએક્સપાયર્ડ ડિસ્કાઉન્ટની બાજુમાં ઇમ્પોર્ટન્ટ વર્ડ છે પ્રી રિસીવ્ડ ડિસ્કાઉન્ટ. કયો વર્ડ આવ્યો? અગાઉથી મળેલ આવકની બે અસર શું આપતા હતા? બોલો. માઇનસ ફ્રોમ ઇન્કમ, તો માઇનસ ફ્રોમ ડિસ્કાઉન્ટ, અને બીજું
લાયબિલિટી સાઈડ કરંટ લાયબિલિટી. એટલે રિબેટ ઓન બિલ ડિસ્કાઉન્ટ કહો કે અનએક્સપાયર્ડ ડિસ્કાઉન્ટ કહો, એને કહેવાય શું? પ્રી રિસીવ ડિસ્કાઉન્ટ. ફોર એક્ઝામ્પલ, સપોઝ એ જ એક્ઝામ્પલ લઈએ કે કેશાનું બિલ મેં બેંકમાં ડિસ્કાઉન્ટ કરાયું 25 માર્ચે. હવે બિલ મેચ્યોર ક્યારે થતું હતું? 30 જૂને. પણ બેંકે શું કર્યું? 5000 ના બિલ ઉપર મને કેટલા પાછા આપ્યા? 4900. તો 100 રૂપિયા ડિસ્કાઉન્ટની ઇન્કમ લઈ લીધી ને બેંકે. પણ આ ડિસ્કાઉન્ટની ઇન્કમ કેટલા ટાઈમની આવી? 25મી માર્ચ થી 30 જૂન સુધીની. તો 25મી માર્ચે ડિસ્કાઉન્ટની 100 રૂપિયાની ઇન્કમ બેંક આ વર્ષની ઇન્કમ ગણી શકે? ના ગણી શકે. કારણ કે આ વર્ષની ઇન્કમ તો 25, 26, 27, 28, 29, 30 ને 31 7 જ દિવસના ડિસ્કાઉન્ટની ઇન્કમ આ વર્ષની છે. 31 માર્ચે તો વર્ષ પતી ગયું ને. પછીની જે 30 જૂન સુધીની 3 મહિનાની જે ઇન્કમ છે ડિસ્કાઉન્ટની, એ તો પછીના વર્ષની છે. એટલે બેંકેને જે 100 રૂપિયા ડિસ્કાઉન્ટ મળ્યું હતું એમાંથી 3 મહિનાનું ડિસ્કાઉન્ટ એને એડવાન્સમાં મળી ગયું છે. અગાઉથી મળેલ ડિસ્કાઉન્ટ થયું ને, એ આ વર્ષની ઇન્કમ તો ના કહેવાય. એટલા માટે એને ડિસ્કાઉન્ટની ઇન્કમમાંથી માઇનસ કરી નાખીએ. અને એડવાન્સમાં પૈસા લઈ લીધા હોય તો હની આપણે કામ કરવું પડે. એ આપણા માટે શું કહેવાય? લાયબિલિટી કહેવાય. એટલા માટે આપણે એને કરંટ લાયબિલિટી તરીકે લખીશું. ક્લિયર? અહીં એની એન્ટ્રી છે, when some of the bill discounted and matured after the close of the financial year. તો એન્ટ્રી શું થાય? bill discounted account debit to customer account, to discount account અને to rebate on bill discount account. bill discounted account debit માં કઈ amount આવે? bill amount. customer account માં ક્રેડિટ શું થાય? bill amount હોય એમાંથી માઇનસ ટોટલ ડિસ્કાઉન્ટ. ડિસ્કાઉન્ટ અકાઉન્ટ ક્રેડિટ શું થાય? કરંટ યર ડિસ્કાઉન્ટ ઇન્કમ. અને રિબેટ ઓન બિલ ડિસ્કાઉન્ટ ક્રેડિટ શું થાય? પ્રી રિસીવ્ડ ડિસ્કાઉન્ટ. ક્લિયર? While preparing the final account, rebate on bill discount account shown as a liability in Schedule 5. Other liability and provision. Next year આપણે આની રિવર્સ એન્ટ્રી કરી દઈશું. rebate on bill discount account debit to discount account. ક્લિયર? acceptance endorsement on behalf of customer, loan, cash credit, overdraft પછી જોઈએ. હવે તમારે આ ફોર્મેટ હમણાં લખવાનું છે. ફોર્મ એ, થર્ડ શેડ્યુલ, બેલેન્સ શીટ 31 માર્ચ. આ નંબર વાઇઝ યાદ રાખવાના છે. ચલો આટલું બેન્કિંગ ફાઇનલ અકાઉન્ટ કરીને હેડિંગ લખીને ફોર્મેટ ઓફ બેલેન્સ શીટ બનાવી દો. તો આ ફોર્મેટ યાદ રાખવાનું છે બેલેન્સ શીટનું. અમુક વસ્તુ નોર્મલ છે, પણ બેન્કિંગ બિઝનેસ હોય એને સૌથી પહેલા કોને પૈસા રિટર્ન કરવા પડે? મેં હમણાં જ કીધું તમને, બેંકે કોને પહેલા પૈસા પાછા આપવા પડે? એટલે ડિપોઝિટના પૈસા. તો હંમેશા કોઈ પણ બેલેન્સ શીટની લાયબિલિટી સાઈડ સૌથી પહેલા તો શું આવે? કેપિટલ. તો એક નંબર શું છે અહીંયા? શેર કેપિટલ, એટલે કે કેપિટલ. પછી પણ ઓનર્સ ફંડમાં શું આવે? રિઝર્વ એન્ડ સરપ્લસ. હવે પૈસા જેને પહેલા પાછા આપવાના છે એનું નામ આગળ આવે તો કોને આપવાનું? ડિપોઝિટ. તો 3 નંબર ડિપોઝિટ. પછી બેંકે કોઈની પાસેથી લોન લીધી હોય, બેંક કોની પાસેથી લોન લે? બીજી બેંક પાસેથી કે આરબીઆઈ પાસેથી, એને બોરોઈંગ કહેવાય. અને 5 નંબરમાં કરંટ લાયબિલિટી એન્ડ પ્રોવિઝન. ક્લિયર? એસેટમાં બેંક માટે સૌથી પહેલા એસેટ કઈ ઇમ્પોર્ટન્ટ એસેટ? કેશ. તો એસેટમાં કેશ ઇન હેન્ડ એન્ડ બેલેન્સ વિથ આરબીઆઈ 6 નંબર. હવે બેંકને તરત બીજા કઈ પૈસા ક્યાંથી પાછા મળે? બીજા બેંકમાં પડ્યા હોય તેને.
તો બેલેન્સ વિથ અધર બેંક્સ એન્ડ મની એટ કોલ શોર્ટ નોટિસ એને 7 નંબર. મની એટ કોલ શોર્ટ નોટિસ એટલે કે એવા રૂપિયા જે બેંકને તાત્કાલિક મળી શકે. દાખલા તરીકે ઉન્નતિએ મને ચેક આપ્યો કારણ કે અથવા તો ઉન્નતિએ મને ગૂગલ પે કરીને 5,000 રૂપિયા ટ્રાન્સફર કર્યા, તો શું થશે? મારા બેંક એકાઉન્ટમાં 5,000 રૂપિયા આવી ગયા, ઉન્નતિના બેંક એકાઉન્ટમાંથી 5,000 કટ થઈ ગયા. હવે ઉન્નતિનું અકાઉન્ટ હોય બેંક ઓફ બરોડામાં, મારું અકાઉન્ટ હોય સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં. એટલે હવે થશે શું? બેંક ઓફ બરોડાએ અને એસબીઆઈ વચ્ચે પણ એક ટ્રાન્ઝેક્શન થશે ને. એસબીઆઈ એ બેંક ઓફ બરોડા પાસેથી 5,000 લેવાના થશે કે નહીં થાય? કારણ કે ઉન્નતિએ મારા ખાતામાં આપી દીધા પૈસા, એનો મિનિંગ હવે એસબીઆઈ એ બેંક ઓફ બરોડા પાસેથી 5,000 લેવાના થયા. એ એક પ્રકારનું મની એટ કોલ શોર્ટ નોટિસ કહેવાય. કારણ કે જ્યારે માંગે ત્યારે એને બેંક ઓફ બરોડા એસબીઆઈ ને 5,000 આપવા પડે. તો એ પણ એક પ્રકારની લિક્વિડ એસેટ જ થઈ ને. તો 6 નંબરમાં કેશ ઇન હેન્ડ એન્ડ બેલેન્સ વિથ આરબીઆઈ, 7 નંબરમાં બેલેન્સ વિથ અધર બેંક એન્ડ મની એટ કોલ શોર્ટ નોટિસ, 8 નંબરમાં લિક્વિડ એસેટ તરીકે શું હોય? ઇન્વેસ્ટમેન્ટ. 9 નંબરમાં બેંકે જેને લોન આપી હોય તે, તો એડવાન્સીસ એમાં શું થઈ જાય? લોન ગિવન, બિલ ડિસ્કાઉન્ટેડ, કેશ ક્રેડિટ, ઓવરડ્રાફ્ટ. ઓવરડ્રાફ્ટ બેંક આપે એટલે બેંકે લોન આપી કહેવાય. પછી ફિક્સ એસેટ આવશે અને છેલ્લે શું આવશે? અધર એસેટ. આ થઈ ગઈ ટોટલ એસેટ. પછી આવશે કન્ટીજન્ટ લાયબિલિટી એન્ડ બિલ્સ ફોર કલેક્શન. પડી ખબર? હવે પ્રોફિટ એન્ડ લોસ નું ફોર્મેટ. તો બેંકની મેઇન ઇન્કમ કઈ? ઇન્ટરેસ્ટ. તો ઇન્કમમાં 13 નંબરમાં ઇન્ટરેસ્ટ એન્ડ ડિસ્કાઉન્ટ ઓન. ઇન્ટરેસ્ટ ઓન પણ આવી જાય અને અહીંયા ડિસ્કાઉન્ટ ઓન પણ આવી જાય. પછી અધર ઇન્કમ. તો ટોટલ ઇન્કમ થઈ ગઈ. બેંકનો મેઇન એક્સપેન્સ કયો? ઇન્ટરેસ્ટ. તો ઇન્ટરેસ્ટ એક્સપેન્ડેડ 15 નંબર, ઓપરેટિંગ એક્સપેન્સ 16 નંબર, અને પછી આવશે પ્રોવિઝન એન્ડ કન્ટીજન્સી. દાખલા તરીકે કોઈને લોન આપી હોય ને લોનના પૈસા કદાચ ના મળે, એનપીએ હોય, તો એના માટે બેંકે પ્રોવિઝન કરવું પડે ને. એ શેમાં આવી જશે? પ્રોવિઝન એન્ડ કન્ટીજન્સી. પ્રોવિઝન એન્ડ કન્ટીજન્સી અને કન્ટીજન્ટ લાયબિલિટી બોથ આર ડિફરન્ટ, એને મિક્સ નહીં કરવાની. કન્ટીજન્ટ લાયબિલિટી તો શું કહેવાય? અનસર્ટન લાયબિલિટી. કદાચ લાયબિલિટી બને પણ ખરી અને ના પણ બને. પણ પ્રોવિઝન અને કન્ટીજન્સી એટલે કે આ આપણા માટે ખર્ચો થવાનો છે, એને માટે આપણે પ્રોવાઈડ કર્યા છે પૈસા. ચલો, ટોટલ મળી ગયું. આને આપણે શું કહીશું? ટોટલ એ. આને આપણે કહીશું ટોટલ બી. પ્રોફિટ ઓર લોસ એ માઇનસ બી. આ પ્રોવિઝન એન્ડ કન્ટીજન્સીમાં પ્રોવિઝન ફોર ટેક્સેશન પણ આવી જાય. ચલો, અને પ્રોફિટ ઓર લોસ બ્રોટ ફોરવર્ડ એટલે કે લાસ્ટ યરનું બેલેન્સ, પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ. એટલે ટોટલ સી થઈ ગયું. એમાંથી એપ્રોપ્રિએશન કરવાનું. ટ્રાન્સફર ટુ સ્ટેચ્યુટરી રિઝર્વ કેટલા? 25% ઓફ નેટ પ્રોફિટ. ટ્રાન્સફર ટુ અધર રિઝર્વ આપણને કીધું હોય તે. ટ્રાન્સફર ટુ ગવર્મેન્ટ ઓર પ્રપોઝ ડિવિડન્ડ, અને બેલેન્સ કેરી ફોરવર્ડ ટુ બેલેન્સ શીટ. આને આપણે ક્યાં લખવાનું? 2 નંબરમાં. ધેટ ઇઝ રિઝર્વ એન્ડ સરપ્લસ. અહીંયા આગળ પર ટોટલ કયું આવશે? ટોટલ સી. અને આ બેલેન્સ કેરી ફોરવર્ડ કઈ રીતે મળશે? એઝ અ ડિફરન્સ. પડી ખબર? આ ફોર્મેટ ડ્રો કરી નાખો. ચલો, હવે નાઉ યુ નીડ ટુ રિમેમ્બર કે દરેક શેડ્યુલમાં શું આવશે. ફર્સ્ટ શેડ્યુલ ઇઝ કેપિટલ. એમાં આપણે શું લખીશું? શેર કેપિટલ.
હવે બેંક બે પ્રકારે હોય, એક પ્રાઇવેટ, બીજી નેશનલાઇઝ. નેશનલાઇઝ બેંક હોય તો ફુલ્લી ઓન બાય સેન્ટ્રલ ગવર્મેન્ટ. ફોર બેંક ઇન્કોર્પોરેટેડ આઉટસાઇડ ઇન્ડિયા, એટલે જેનું રજિસ્ટ્રેશન ઇન્ડિયાની બહાર હોય, લાઇકવાઇઝ HSBC, હોંગકોંગ એન્ડ શાંઘાઈ બેંક કોર્પોરેશન. તો એને amount brought in by way of startup capital as prescribed by RBI અને amount of deposit kept with RBI એ as a capital list. બાકી બધી બેંકમાં તો જે રીતે આપણે કંપનીમાં કેપિટલ ઇન્ડિકેટ કરીએ છીએ એ જ રીતે ઓથોરાઇઝ કેપિટલ, ઇશ્યુડ, સબસ્ક્રાઇબ, કોલ્ડ અપ, લેસ કોલ ઇન એરિયર્સ, એડ ફોરફિટેડ શેર અકાઉન્ટ, આ રીતે કેપિટલ ઇન્ડિકેટ કરીશું. કોઈ પણ રિઝર્વ એન્ડ સરપ્લસમાં ઇન્ડિકેટ શું કરવાનું? ઓપનિંગ બેલેન્સ, એડિશન માઇનસ રિડક્શન, એટલે તમને મળી શું જશે? ક્લોઝિંગ બેલેન્સ. એ ઇન્ડિકેટ કરવાનું. જનરલી એમાં પહેલું કોણ છે? સ્ટેચ્યુટરી રિઝર્વ. નીચે ઓપનિંગ, એડિશન, ડિડક્શન એ તમને બતાવેલું જ છે. બીજું આવશે શેર પ્રીમિયમ, રેવન્યુ એન્ડ અધર રિઝર્વ, અને લાસ્ટ આવશે પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટનું બેલેન્સ. એ આપણને ક્યાંથી મળ્યું હતું? ફ્રોમ એપ્રોપ્રિએશન. શેડ્યુલ 3 માં શું આવ્યું? ડિપોઝિટ. એમાં ડિમાન્ડ ડિપોઝિટ ફ્રોમ બેંક એન્ડ ફ્રોમ અધર, લોકોના સેવિંગ અકાઉન્ટ. ટર્મ ડિપોઝિટ, એમાં બેંક અને અધર્સ. ડિસ્ક્લોઝર, ડિપોઝિટ ફ્રોમ બ્રાન્ચીસ ઇન ઇન્ડિયા એન્ડ આઉટસાઇડ ઇન્ડિયા. ડિસ્ક્લોઝર છે. ડિસ્ક્લોઝર એટલે ખાલી દર્શાવવાનું, એટલે ફરી ટોટલમાં ગણાય નહીં. શેડ્યુલ 3 બોરોઈંગ, બોરોઈંગ્સ ઇન ઇન્ડિયા ફ્રોમ RBI, ફ્રોમ અધર બેંક એન્ડ ઇન્સ્ટિટ્યુશન. આ શું આવી ગયું? એનું ડિસ્ક્લોઝ કરવાનું. ઇન્ડિયામાં કેટલું અને આઉટસાઇડ ઇન્ડિયા કેટલું, બરાબર? એ તમારે અલગથી ડિસ્ક્લોઝ કરવાનું રહેશે. બોરોઈંગ્સ પછી શું આવશે? અધર લાયબિલિટી એન્ડ પ્રોવિઝન, બિલ્સ પેએબલ, ઇન્ટર ઓફિસ એડજસ્ટમેન્ટ. જો ક્રેડિટ બેલેન્સ હોય તો લાયબિલિટી સાઈડ, અને ડેબિટ હોય તો એસેટ સાઈડ. ઇન્ટર ઓફિસ એડજસ્ટમેન્ટ એટલે કે બે બેંક વચ્ચેના ટ્રાન્ઝેક્શન મેં એક્સપ્લેન કર્યા હતા ને, એકે લેવાના હોય અને બીજે ચૂકવવાના હોય તે. ઇન્ટરેસ્ટ એક્રુડ એન્ડ અધર ઇન્ક્લુડિંગ પ્રોવિઝન. હવે વારો આવ્યો એસેટનો. કેશ ઇન હેન્ડ, બેલેન્સ વિથ RBI માં કરંટ અકાઉન્ટ ને અધર અકાઉન્ટમાં કેટલા. પછી બેલેન્સ વિથ અધર બેંક્સ એન્ડ મની એટ કોલ, શોર્ટ નોટિસ. એમાં કરંટ અકાઉન્ટમાં કેટલા, ડિપોઝિટ તરીકે કેટલા ડિસ્ક્લોઝ કરી દેવાનું. બીજું ડિસ્ક્લોઝર શું આવશે? ઇન ઇન્ડિયા કેટલા અને આઉટસાઇડ ઇન્ડિયા કેટલા. ઇન્વેસ્ટમેન્ટમાં પણ શું ડિસ્ક્લોઝ કરવાનું? ઇન્ડિયામાં કેટલા અને આઉટસાઇડ ઇન્ડિયા કેટલા. એમાં ગવર્મેન્ટ સિક્યુરિટી, અધર એપ્રુવ્ડ સિક્યુરિટી, શેર, ડિબેન્ચર, સબસિડરી, જોઈન્ટ વેન્ચર, અધર્સ. એક સ્પેસિફિક ડિસ્ક્લોઝર અલગથી બતાવવાનો ઇન્વેસ્ટમેન્ટમાં, ધેટ ઇઝ ગોલ્ડ. કારણ કે ગોલ્ડ શેમાં કન્સિડર થાય? એ SLR માં કન્સિડર થાય, સ્ટેચ્યુટરી લિક્વિડિટી રેશિયો. એટલે ગોલ્ડને અલગથી બતાવવાનું, કારણ કે ગોલ્ડને આપણે શું ગણીએ છીએ? લિક્વિડ ગણીએ છીએ. આઉટસાઇડ ઇન્ડિયા કેટલા એ પણ બતાવી દેવાનું. એડવાન્સીસ એટલે બેંકે લોન આપી હોય તે, એમાં બિલ ડિસ્કાઉન્ટેડ એન્ડ પરચેસ કેટલા, કેશ ક્રેડિટ, ઓવરડ્રાફ્ટ એન્ડ લોન પેએબલ કેટલા, ટર્મ લોન કેટલા. પછી એમાં ડિસ્ક્લોઝ આવશે. ડિસ્ક્લોઝરમાં સિક્યોર્ડ બાય ટેન્જિબલ એસેટ કેટલા, સિક્યોર્ડ બાય ગવર્મેન્ટ ગેરંટી કેટલા, અનસિક્યોર્ડ કેટલા. એડવાન્સીસમાં પણ આપણે પ્રાયોરિટી સેક્ટરને કેટલા આપ્યા છે, પબ્લિક સેક્ટરને કેટલા આપ્યા છે, બેંકને કેટલા આપ્યા છે, અધરને કેટલા આપ્યા છે, ઇન્ડિયામાં કેટલા આપ્યા છે, આઉટસાઇડ ઇન્ડિયા કેટલા આપ્યા છે. આ બધું ડિસ્ક્લોઝ કરવાનું આવશે. ખાલી ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવાની છે.
ફિક્સ એસેટ હંમેશા એસેટ માઇનસ ડેપ્રિસિએશન. આ રીતે આપણે એનું ક્લોઝિંગ બેલેન્સ બતાવીશું. જો કોઈ એસેટ પરચેસ કરી હોય તો પ્લસ કરવાનો, વેચી હોય તો માઇનસ કરવાનો. બરાબર. દરેક ફિક્સ એસેટ તો ખબર પડે, લેન્ડ, બિલ્ડિંગ, પ્લાન્ટ, મશીનરી, આ બધી ફિક્સ એસેટ કહેવાય. સપોઝ બેંકે કોઈને લોન આપી છે, હાઉસિંગ લોન આપી છે, અને એ લોન નથી ભરતો, તો એ હાઉસ બેંકે લઈ લીધું, તો એ હાઉસ બેંક માટે શું કહેવાય? ફિક્સ એસેટ કહેવાય? ના કહેવાય. એ અધર એસેટ કહેવાય, કારણ કે એને 7 વર્ષમાં વેચી દેવું પડે. પણ બેંક જે બિલ્ડિંગમાં પોતાનો ધંધો કરે છે, એ બિલ્ડિંગ એની ફિક્સ એસેટ કહેવાય. બેંકની અંદર આવેલું ફર્નિચર, ટેબલ, ખુરશી, એસી, એ બેંકની ફિક્સ એસેટ કહેવાય. અધર એસેટમાં ઇન્ટર ઓફિસ એડજસ્ટમેન્ટ નેટ પણ કયું આવે? ડેબિટ બેલેન્સ. ઇન્ટરેસ્ટ એક્રુડ એટલે અહીંયા લખું છું રિસીવેબલ. ટેક્સ પેડ ઇન એડવાન્સ, સ્ટેશનરી અને સ્ટેમ્પનો ક્લોઝિંગ સ્ટોક, નોન બેન્કિંગ એસેટ. બરાબર, તો એની એસેટ થઈ ગઈ. વારો આવ્યો કન્ટીજન્ટ લાયબિલિટી. કન્ટીજન્ટ લાયબિલિટી કોને કહેવાય? The liability which depends on happening or not happening of certain event. એને આપણે contingent liability કહીશું. દાખલા તરીકે claim against bank not acknowledged as debt. બેંક ઉપર શું થયો છે? કેસ થયો છે, પણ હજી કેસ કોર્ટમાં ચાલે છે, હજી બેંકે એનો ડેબ્ટ તરીકે એક્સેપ્ટ કરી નથી. તો contingent liability, because આ liability કોના પર ડિપેન્ડ છે? કોર્ટના ડિસિઝન પર. લાયબિલિટી ફોર પાર્ટલી પેડ ઇન્વેસ્ટમેન્ટ. બેંકે કોઈ કંપનીના શેરમાં ઇન્વેસ્ટ કર્યું છે, 10 રૂપીસનો શેર હતો, બેંકે કેટલા ભર્યા છે? 5 ભર્યા છે. 5 ભરવાના બાકી ને. એ ક્યારે ભરવાના? જ્યારે એ કંપની મંગાવે ત્યારે. પણ કંપની ક્યારે મંગાવશે ખબર નહીં. તો પાર્ટલી પેડ શેર્સ, ડિબેન્ચર્સ કે સિક્યુરિટી ખરીદી હોય, ઇન્વેસ્ટ કર્યું હોય, તો એ આપણે માટે શું કહેવાય? કન્ટીજન્ટ લાયબિલિટી. લાયબિલિટી ઓન અકાઉન્ટ ઓફ ફોરવર્ડ એક્સચેન્જ કોન્ટ્રાક્ટ. બરાબર, ફોરવર્ડ એટલે ફ્યુચર એક્સચેન્જ કોન્ટ્રાક્ટ કર્યો હોય, તો એ કોન્ટ્રાક્ટ ફૂલફિલ ના થાય તો લાયબિલિટી થશે. ધેરફોર ઇટ ઇઝ કન્ટીજન્ટ લાયબિલિટી. બેંકે ગેરંટી આપી હોય, યુક્તા યુકે ગયા, તો એની બેંકે ગેરંટી આપી હતી, જ્ઞાન આવી થઈ જઈને ભણશે જ, ધમાલ મસ્તી કરે નહીં. પણ હવે ખબર શું, યુકે કઈ ત્યાં આગળ મ્યુઝિયમમાં જઈને કઈ તોડફોડ કરી દીધી, યુકે ને યુક્તાએ યુકેમાં જઈને, તો હવે એને પનિશ થયું. હવે એને ફાઇનાન્શિયલ પનિશમેન્ટ લાગી, તો અહીંયા ગેરંટી કોણે આપી હતી? બેંકે. તો બેંકે બિચારીએ ભરવા પડશે, ખોટી ગેરંટી લીધી. તો એ બેંક માટે શું કહેવાય? કન્ટીજન્ટ લાયબિલિટી. એ ઇન્ડિયામાં કેટલી અને આઉટસાઇડ ઇન્ડિયા કેટલી? એક્સેપ્ટન્સ એન્ડ એન્ડોર્સમેન્ટ અને અધર ઓબ્લિગેશન. બેંકે કોઈ લાયબિલિટી એક્સેપ્ટ કરી હોય તો, ગેરંટી આપી હોય તો. અને અધર થિંગ ફોર વિચ બેંક ઇઝ કન્ટીજન્ટલી લાયબલ. 17 નોટ્સ ટુ અકાઉન્ટ આવે, કે બેંકે જે અકાઉન્ટ્સ બનાવ્યા છે એમાં કઈ પોલિસી યુઝ કરી છે, ઇન્ફોર્મેશન અને સિગ્નિફિકન્ટ અકાઉન્ટિંગ પોલિસી. વારો આવ્યો ઇન્કમ સ્ટેટમેન્ટ. ઇન્કમ સ્ટેટમેન્ટમાં 13માં ઇન્ટરેસ્ટ અર્ન આવી ગયો. એમાં જે ઇન્ટરેસ્ટની ઇન્કમ બેંકને મળતી હોય તે આવે. ઇન્ટરેસ્ટ ક્યારે મળે? જ્યારે ઇન્વેસ્ટ કર્યું હોય કે લોન આપી હોય. 14માં અધર ઇન્કમ આવી જાય. બેંકને કમિશન, એક્સચેન્જ, બ્રોકરેજ મળે, પ્રોફિટ ઓન સેલ ઓફ એસેટ કે ઇન્વેસ્ટમેન્ટ, એમાંથી લોસ માઇનસ થઈ જાય. પ્રોફિટ ઓન રીવેલ્યુએશન ઓફ ઇન્વેસ્ટમેન્ટ, એમાંથી લોસ માઇનસ થઈ જાય. એટલે નેટ જે હોય તે. 15 નંબરમાં એ બેંકના ખર્ચા આવી જાય. કયા? ઇન્ટરેસ્ટના ખર્ચા, બેંકે જે ઇન્ટરેસ્ટ ચૂકવવાનું હોય તે. 16 નંબરમાં ઓપરેટિંગ એક્સપેન્સ, આપણને ખબર પડે, ડે ટુ ડે રનિંગ એક્સપેન્સ આવી જાય બધા. તો અહીંયા આગળ આપણે એનું ફોર્મેટ કમ્પ્લીટ કર્યું. આ ફોર્મેટ દોરી દીધું છે આપણે. અંદરની દરેક ડિટેલ તમે યાદ રાખજો 2 થી 3 વાર વાંચીને, એટલે આપણે જ્યારે દાખલા ગણીશું નેક્સ્ટ ક્લાસમાં તો એ તમને કામ લાગશે. ઓકે, આજે આટલે અટકાવું છું.